2025 સાલ હેડું હેડું થઈ રહી હોય 2026 સાલ બેહવાની હોય જોજે અધૂરો સપનો અધૂરી વાતો પાર નહીં પાડતો આ ઉજળા અવતારમાં ધૂળ પડશે દેવીઓ સમય અમારો કોડો કાપી લીધો હોય માં અમે દુનિયાનો પોણી માપી લીધો હોય કોઈ કોઈનું ના હોય મારી વાજેણ હશે ને બધું હશે મારી દેવીઓ માં કોઈને મેળીએ મોન બોલતા હોય માં કોઈને વાવા શેંડો વાળતું હોય પવન પોણી ભરતું હોય અમારે ગરીબને દાવા ઉજે તારા